તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। ડી.આર.કે કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। આ વિડીયો બને એટલો લાઇક શેર અને આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજા જૂના ટ્રેક્ટર ટ્રેલર વાહન પશુ તમારે લેવાના હોય કે વેચવાના હોય તો વિડીયો છેલ્લે તેના તમામ વિડીયોને માહિતી મળશે, તો આ વિડીયો પૂરો જોજો। આજે આપણે સ્વરાજ 735 એફી ટ્રેક્ટર વેચવાનું છે વનરાજભાઈને, તો વિડીયો તમે પૂરો જોજો। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે। ટ્રેક્ટર એકદમ ચોખ્ખું સાચવેલું છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો। કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે અને કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ પણ નથી। ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ। ટ્રેક્ટરના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે। વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ચોખ્ખું ટ્રેક્ટર છે। કિંમત ટ્રેક્ટરની 4,40,000 અંદાજિત વનરાજભાઈએ રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો બનાસકાંઠા, તાલુકો દાંતીવાડા અને ગામ નાની ભાખર ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક વનરાજભાઈનું નામ 9649 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકશો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721 વાળા નંબર જોઈ રહ્યા છો, આ મારા વોટ્સએપ નંબર છે, તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।